ટોપિક આજે ડિસ્કસ કરવાનું છે એ ટોપિક છે જોબ ડિસ્ક્રિપ્શન. તો તમારે જે જોબ ડિસ્ક્રિપ્શન આપવાનું છે કે જોબ એનાલિસિસ પછીની જે સેકન્ડ પ્રોસેસ છે, ફર્સ્ટ પ્રાયોરિટી આપણે આપશું જોબ એનાલિસિસને, બરાબર છે, કે ડેટા કલેક્ટ કરી અને એનું એનાલિસિસ કરશું. પછી સેકન્ડ જે આપણે આપશું એ સેકન્ડ જે આપણે પ્રોસેસ કરશું જોબ ડિસ્ક્રિપ્શન છે, કે આપણે એનાલિસિસ કર્યું એના પ્રમાણે ડિસ્ક્રાઇબ કરશું કે હવે આપણે જોબમાં કયા પ્રકારની ક્વોલિટી સ્કિલ્સની જરૂર છે. Meaning, the job description is the result of job analysis. In other words, job description is also called the byproduct of the job analysis. બરાબર, કે જોબ એનાલિસિસની બાય પ્રોડક્ટ છે આપણે જોબ ડિસ્ક્રિપ્શનને કહી શકીએ. કે જોબ એનાલિસિસ કરશો એટલે બાય પ્રોડક્ટ આપણને ખબર પડી જ જશે કે જોબ ડિસ્ક્રિપ્શનની અંદર શું કરવાનું છે, એટલે કે એની અંદર શું કન્ટેન્ટ લખવાનું છે, કઈ ક્વોલિટીની જરૂર પડશે, શું કરવાનું છે, કયા સ્ટેપ્સ લેવાના છે, ઓલરેડી આપણે જોબ એનાલિસિસની અંદર આપણે કરી લીધું છે. એના રિઝલ્ટમાં આપણને જોબ ડિસ્ક્રિપ્શન છે એ મળી જશે. ફોર એક્ઝામ્પલ, આપણે દૂધ કે એવું બધું મીન્સ કે ઘી કેવું બનાવતા હોય કે એવું બનાવતા હોય તો તમે જુઓ તો એની અંદર તમને છે એ છાશ જે છે એ તમને શું મળે, કે ઓલું કીટું છે, આ દૂધ ઘી બનાવે તો કીટું આપણને બાય પ્રોડક્ટ મળી જાય. અથવા તો તમે જુઓ તો છાશ છે એ તમને બાય પ્રોડક્ટ મળી જતી હોય. તો એ બાય પ્રોડક્ટ છે એવી જ રીતે જોબ એનાલિસિસ તમે બનાવતા હોય તો તમે જોબ એનાલિસિસ એઝ અ તમે ઘી રાખો તો જોબ ડિસ્ક્રિપ્શન તમને એ બાય પ્રોડક્ટ તરીકે મળી જશે. જેમ કે કીટું આપણને બાય પ્રોડક્ટ તરીકે મળી જાય તો જોબ ડિસ્ક્રિપ્શન તમને બાય પ્રોડક્ટ તરીકે મળી જશે. As I stated earlier, the job analysis collect the various kind of information pertaining to the employees. તો એમ્પ્લોય રિલેટેડ જેટલી પણ ઇન્ફોર્મેશન છે એ જે પ્રકારની જોબ કરે છે એના રિલેટેડ જેટલી ઇન્ફોર્મેશન છે એ બધી જ ઇન્ફોર્મેશન છે એ એમ્પ્લોય પહેલાં ગેધર્ડ કરશે અને પછી જ એના પ્રમાણેનું ડિસ્ક્રિપ્શન એ આપશે. ટૂંકમાં આપણે જોબ એનાલિસિસ ડિસ્ક્રિપ્શન બધા સિમિલર ટાઈપના છે. એમાં અમુક વસ્તુ છે એ સ્ટેપ બાય સ્ટેપનો ફરક છે, બાકી બધું જ સેમ ટુ સેમ જ છે. બરાબર છે. આપણે બધામાં સેમ એક્ઝામ્પલ, સેમ ડિસ્ક્રિપ્શન, સેમ સમજવાનું, અન્ડરસ્ટેન્ડિંગ બધું સેમ જ છે. બરાબર. એટલે જે જોબ એનાલિસિસની તમે અંદર જુઓ તો જોબ એનાલિસિસની અંદર ડેટા કલેક્ટ કરી અને આપણે એને ખાલી સ્ટડી કરવાના છે. પછી એની અંદર શું ક્વોલિટીની જરૂર પડશે, શું કરવાનું છે, શું રેમેડીઝ છે, એ બધું છે જો ડિસ્ક્રિપ્શનની અંદર આપણે રિપોર્ટ રેડી કરશું એ ડિસ્ક્રિપ્શન છે. એનાલિસિસની અંદર આપણે ખાલી શું કરવાનું છે તો કંઈ ખાલી જે આપણે ઇન્ફોર્મેશન છે એને કલેક્ટ કરીને સ્ટડી કરવાની છે. તો પ્રિપેર સમરી ઓફ ધ ઓલ કલેક્ટેડ ઇન્ફોર્મેશન બાય જોબ ડિસ્ક્રિપ્શન. વન જોબ ઇઝ સેપરેટ ફ્રોમ ધી અધર. તો જોબ ડિસ્ક્રિપ્શનની અંદર બધી જોબ છે જે આપણે ડિસ્ક્રિપ્શન કરવાનું છે બધી જોબ એકબીજાથી અલગ છે તો ડિસ્ક્રિપ્શન પણ અલગ હશે. Proforma of the form of job. Proforma for the form of the for job description is the printed one and it remains the same for every organization. તો બધા ઓર્ગેનાઇઝેશન માટે સેમ જ હશે. પ્રોફોર્મા ખાલી ફોર્મ બધામાં સેમ હશે. બરાબર છે. પછી એની અંદર ઇન્ફોર્મેશન છે એ લોકો ફિલઅપ કરશે એ બધા જોબ વાઇઝ છે એ અલગ હશે. એનું ડિસ્ક્રિપ્શન ટૂંકમાં અલગ હશે. The sum of job description is a representation of the specific duties and responsibility related to the સ્પેસિફિક જોબ ઇન ધ ફોર્મ ઓફ ધી સ્ટેટમેન્ટ. તો સ્ટેટમેન્ટની અંદર આપણે બધા જે ડિપાર્ટમેન્ટના ફોર્મ્સને ભેગા કરશું એ જોબ ડિસ્ક્રિપ્શનનું આખું સમઅપ કરશું એને ટોટલ કરશું તો આપણને શું ખ્યાલ આવશે કે સ્પેસિફિક ડ્યુટી અને રિસ્પોન્સિબિલિટી જે આપણે અસાઇન કરેલી છે સ્પેસિફિક જોબ માટે એનું એક સ્ટેટમેન્ટ રેડી થશે. એ આપણને ખ્યાલ આવી છે કે પર્ટિક્યુલર ડિપાર્ટમેન્ટની અંદર આટલી રિસ્પોન્સિબિલિટી છે, માનો કે ટેકનોલોજીકલની અંદર આટલી, સેલિંગની અંદર આટલી, પ્રોડક્શનની અંદર આપણે કેટલી રિસ્પોન્સિબિલિટી અસાઇન કરેલી છે એ આપણને ખ્યાલ આવી જશે. By implementing the job description, selection of employees for the specific job become easy. તો આપણે જોબ ડિસ્ક્રિપ્શન છે એના ઉપરથી આપણને ખ્યાલ આવી જાય કે કઈ રીતે કયા પ્રકારના એમ્પ્લોઈઝ છે એને સિલેક્ટ કરવાના છે પર્ટિક્યુલર સ્પેસિફિક જોબ માટે. આપણા માટે ઇઝી મેથડ થઈ જશે. નેક્સ્ટ છે ડેફિનેશન. તો જોબ ડિસ્ક્રિપ્શન ઇઝ કન્સિડર્ડ એઝ ધ ઓર્ગેનાઇઝડ એન્ડ રિયલ પ્રોસ્પેક્ટર્સ ડ્યુટીઝ એન્ડ રિસ્પોન્સિબિલિટીઝ ઓફ ધી સ્પેસિફિક જોબ. તો એડવિન એફ બી ફ્લિપો છે એના પ્રમાણેની છે એ આ મેથડ છે કે જેમાં તમને એ બતાવવામાં આવેલું છે કે તમે પ્રોપરલી જે વર્ક કરો છો અથવા તો જે જોબ તમે પરફોર્મ કરો છો તો એ ઓર્ગેનાઇઝડ મેનરની અંદર છે. તમને એના માટે માનો કે તમને ડ્યુટીઝ છે એ ફૂલ આપી દીધી છે, તમને ઘણું બધું વર્કલોડ આપી દીધું છે પણ એના પ્રમાણેની ઓથોરિટી અને રિસ્પોન્સિબિલિટી નથી આપેલી તો તમે પર્ટિક્યુલર જોબ છે સ્પેસિફિક જોબ છે પરફોર્મ નહીં કરી શકો. Job description is a broad statement mentioning scope, duties and responsibility of the specific job. તો સ્પેસિફિક જોબ માટે ડિસ્ક્રિપ્શનની અંદર ડિસ્ક્રાઇબ કરવામાં આવશે કે એ જોબ માટે એને કેટલી ઓથોરિટી આપવાની છે, કેટલી રિસ્પોન્સિબિલિટી આપવાની છે, ડિસિઝન ઓથોરિટી લેવા માટેના કેટલા એને ટાસ્ક આપવાના છે, તો કયા પ્રકારનો સ્કોપ છે એને આપવાનો છે કે જે સ્કોપની અંદર રહીને જ એને બધા ડિસિઝન લેવાના છે. તો એ MW કમિંગ છે એ ક્યુમિંગ પ્રમાણેના એ એક્સપર્ટ પ્રમાણેની આ ડેફિનેશન છે. નેક્સ્ટ ડેફિનેશન આપણી છે જે લાસ્ટ ડેફિનેશન છે
જોબ ડિસ્ક્રિપ્શન ઇઝ અટમોસ્ટ એસેન્શિયલ ફોર ધી અટેનિંગ ધ ગોલ ઓફ જોબ એનાલિસિસ. તો જોબ એનાલિસિસની અંદર આપણો જે ગોલ હતો કે પર્ટિક્યુલર જોબ માટે આપણે પર્સન અસાઇન કરવાનું છે અને ડ્યુટીઝ તે રિસ્પોન્સિબિલિટીને વર્ક આપવાનું છે, એ આપણે એસેન્શિયલ છે કે જે આપણે ગોલની અંદર એની અંદર આપણો ગોલ છે એ અચીવ થશે. તો જોબ ડિસ્ક્રિપ્શન ઇઝ અ રિટર્ન સ્ટેટમેન્ટ ઓફ રિસ્પોન્સિબિલિટી સિચ્યુએશન લાવ ઇટ્સ ઓફ ધી જોબ. તો જોબની અંદર આપણે જે વ્યક્તિને જેટલી રિસ્પોન્સિબિલિટી આપવાની છે આપણે એક રિટર્ન સ્ટેટમેન્ટની અંદર લખી નાખશું. એની અંદર એ સાઇન કરશે કે ફ્યુચરમાં કે ડિસએપ્યુટ થાય છે તો જોબ ડિસ્ક્રિપ્શન ઉપર બેઝડ ઉપર આપણે એમને કહી શકીએ. તો એ બ્રુન્સ લેન્સ છે એના પ્રમાણે આ જે ઇન્ફોર્મેશન છે એ આપણે એમને આ ડેફિનેશન આપેલી છે જોબ ડિસ્ક્રિપ્શનની. નેક્સ્ટ છે ડિફરન્સ બિટવીન ધ જોબ એનાલિસિસ એન્ડ ધ જોબ ડિસ્ક્રિપ્શન. તો એના વચ્ચેનો શું ડિફરન્સ છે? તો ફર્સ્ટ જે સ્ટેપ છે એ જોબ એનાલિસિસ છે. સેકન્ડ છે એ તમારો સ્ટેપ છે જોબ ડિસ્ક્રિપ્શન છે કે જે પર્ટિક્યુલર પર્સન સ્પેસિફિક જોબ માટે અસાઇન કરવા માટે આ પ્રોસેસ છે એ તમારે ફોલો કરવાની છે. ફર્સ્ટ પોઈન્ટ છે જોબ એનાલિસિસ અને ડિસ્ક્રિપ્શન. તો પહેલાં પર્પસ. એની અંદર જોબમાં એનાલિસિસની અંદર ધ પર્પસ ઓફ જોબ એનાલિસિસ ઇઝ ટુ ઓબ્ટેન ઇન ડેપ્થ એન્ડ યુનિવર્સલ ઇન્ફોર્મેશન અબાઉટ ધ જોબ. તો ખાલી તમારે ઇન્ફોર્મેશન ગેધર કરીને એનાલિસિસ કરવાની છે. ડિસ્ક્રિપ્શનમાં છે ઓબ્ટેન સ્પેસિફિક ઇન્ફોર્મેશન રિગાર્ડિંગ સ્પેસિફિક જોબ. જોબ એનાલિસિસની અંદર બધા જ જોબ છે એની ઇન્ફોર્મેશન ભેગી કરીને સ્ટડી કરવામાં આવશે. ડિસ્ક્રિપ્શનની અંદર પર્ટિક્યુલર જોબ છે કારણ કે બધા જ જોબની અંદર રિસ્પોન્સિબિલિટી ઓથોરિટી અલગ અલગ હોય એટલે પર્ટિક્યુલર જોબ માટે પર્ટિક્યુલર ડિસ્ક્રિપ્શન આપવામાં આવશે. નેક્સ્ટ જોબ માટે નેક્સ્ટ ડિસ્ક્રિપ્શન, આવી રીતે પર્ટિક્યુલર સ્પેસિફિક જોબ માટે છે ડિસ્ક્રિપ્શન આપવામાં આવશે. નેક્સ્ટ એનાલિસિસ. ઇટ ઇઝ ધ ડિટેલ એનાલિસિસ ઓફ ધી જોબ અને ઇટ ઇઝ ધ શોર્ટ સમરી ઓફ ધી જોબ. આમાં છે આપણે એનાલિસિસ તો સ્ટડી ડેપ્થની અંદર કરવું પડે, ડિટેલ કરવું પડે. જ્યારે ડિસ્ક્રિપ્શન છે એ તો શોર્ટની અંદર આપવામાં આવશે કે તમારે જે પ્રકારનું વર્ક કરવાનું છે એ પ્રકારનું વર્ક તમને શોર્ટ સમરી રેડી કરી દેવામાં આવે છે. વન બાય વન વર્ક તમારે એક ફોલો કરવાનું છે. પ્રાયોરિટી. ઇટ ઇઝ ધ ગિવન ફર્સ્ટ પ્રાયોરિટી એન્ડ ઇટ મીન્સ દેટ ઇઝ ડન ફર્સ્ટ. તો ફર્સ્ટ જે સ્ટેપ છે એનાલિસિસ હશે, સેકન્ડ સ્ટેપ તમારું જોબ ડિસ્ક્રિપ્શન હશે. કે એનાલિસિસ છે એના રિઝલ્ટમાં તમને ડિસ્ક્રિપ્શન મળી જશે. તો ઇટ ઇઝ ગિવન ફર્સ્ટ પ્રાયોરિટી, નોટ ગિવન ફર્સ્ટ પ્રાયોરિટી. ઇટ ઇઝ મેડ આફ્ટર ધ જોબ એનાલિસિસ ડન. જોબ એનાલિસિસ પૂરું થયા પછી ડિસ્ક્રિપ્શન છે એ કરવામાં આવશે. પ્રોસિજર. ઇસ પ્રોસિજર ઇઝ અ કોમ્પ્લેક્સ એન્ડ ઇસ પ્રોસિજર ઇઝ સિમ્પલ. તો કોમ્પ્લેક્સ પ્રોસિજર છે એ એનાલિસિસની છે અને જે નેક્સ્ટ તમારી જે સિમ્પલ પ્રોસિજર છે ડિસ્ક્રિપ્શનની, કારણ કે એમાં તમને જોબ એનાલિસિસ છે એ મેઇન પ્રોસિજર છે જેની અંદર રો મટીરિયલ ડેટા હશે અને એના બેઝમાં તમને જે રિઝલ્ટ છે એની અંદર જે તમને કન્ટેન્ટ રેડી મળશે એ જોબ ડિસ્ક્રિપ્શન છે. એટલા માટે તમારે કોઈ એવા એફર્ટ્સ કરવાની જરૂર નથી. એટલે સિમ્પલ પ્રોસેસ છે. મેઇન પ્રોસેસ તમારી જોબ એનાલિસિસ છે. નેક્સ્ટ છે એડવાન્ટેજીસ ઓફ ધી જોબ ડિસ્ક્રિપ્શન. તો એના એડવાન્ટેજીસ શું છે એ આપણે ડિસ્કસ કરવાના છે. ઇલાસ્ટિસિટી એટલે કે ચેન્જીસ છે જોબની અંદર કાંઈ પણ ચેન્જીસ આવે છે અથવા તો એન્વાયરમેન્ટની અંદર ચેન્જીસ આવે છે તો એ ચેન્જીસ પ્રમાણે તમારી જોબની અંદર પણ એના જોબના રૂલ્સ છે એને પણ ચેન્જ કરવા પડશે. તો એ ચેન્જીસ છે એ જોબ ડિસ્ક્રિપ્શનની અંદર થઈ જશે. કમ્પ્લીટનેસ. તો તમને જે પ્રકારની જોબ અસાઇન કરવામાં આવે છે એનું કમ્પ્લીટ નોલેજ તમને હોવું જોઈએ. એની જે સ્કિલ્સ રિક્વાયર્ડ છે એ કમ્પ્લીટ તમારી પાસે હોવું જોઈએ જેનાથી તમે જોબ છે એ કમ્પ્લીટ કરી શકો. ક્લિયર ડિસ્ક્રિપ્શન. તો જોબ ડિસ્ક્રિપ્શનની અંદર તમને છે એ પ્રોપર રિસ્પોન્સિબિલિટી, ઓથોરિટી, સ્કોપ તમને આપી દીધા છે તો તમે એને ફોલો કરી અને તમે પ્રોપર ડાયરેક્શનમાં તમે એ વસ્તુ છે એ જોબ છે એ પરફોર્મ કરી શકશો. નેક્સ્ટ છે ટ્રેનિંગ, પ્રમોશન એન્ડ ટ્રાન્સફર. તો તમારે જે ટ્રેનિંગ, પ્રમોશન, ટ્રાન્સફરની જરૂર છે તો જોબ ડિસ્ક્રિપ્શનની અંદર તમને ખ્યાલ આવશે. માનો કે જોબ છે એનાલિસિસ એવું નથી કે જ્યારે વ્યક્તિને અપોઇન્ટ કરવાના હોય ત્યારે જ કરવામાં આવે. જ્યારે અપોઇન્ટ થઈ ગયા પછી અમુક ડ્યુરેશન થઈ જાય પછી પણ આ પ્રોસેસ કરવામાં આવે જેનાથી એને ટ્રેનિંગની જરૂર છે અથવા તો એને જે અત્યારે પોઝિશનથી પ્રમોશનની જરૂર છે અથવા તો અત્યારે જે સ્કિલ ડિપાર્ટમેન્ટમાં એને એની જે સ્કિલ્સ છે ટેકનોલોજી ડિપાર્ટમેન્ટમાં કામ નથી આવતી બટ સેલિંગમાં કામ આવશે તો એને ટ્રાન્સફર પડે આપી દેવામાં આવે. તો આ પ્રકારે જે પણ સ્ટેપ્સ લેવાના છે આપણે જોબ ડિસ્ક્રિપ્શન ઉપરથી ખ્યાલ આવી શકશે. લાસ્ટ છે સિમ્પલ પ્રોસિજર. એક તો સિમ્પલ પ્રોસિજર છે કે તમે જોબ એનાલિસિસ કરશો તો એના રિઝલ્ટમાં તમને જોબ ડિસ્ક્રિપ્શન મળી જશે. એના માટે તમારે કોઈ ન્યૂ એફર્ટ્સ કરવાની જરૂર નથી અને એક તો શોર્ટ સમરી છે એટલે વધારે એફર્ટ્સ પણ નહીં થાય. જોબ ડિસ્ક્રિપ્શન છે એનો એડવાન્ટેજ આ પણ છે કે સિમ્પલ પ્રોસિજર છે. જોબ એનાલિસિસ છે એ તમારે કોમ્પ્લેક્સ પ્રોસિજર છે. કન્ટેન્ટ ઓફ ધી જોબ ડિસ્ક્રિપ્શન. તો એનું કન્ટેન્ટ શું છે બરાબર છે. તો જોબ ડિસ્ક્રિપ્શનની અંદર તમે કયો કન્ટેન્ટ છે એ જેમ કે શોર્ટ સમરી રેડી કરવાની છે તો એની અંદર શું કન્ટેન્ટ છે તમે રેડી કરશો. પ્રોપર જોબ ટાઇટલ. તો તમે જે જોબ માટે ડિસ્ક્રિપ્શન બનાવો છો એનું પહેલાં તો તમારે જોબ ટાઇટલ આપવું પડે. ફોર એક્ઝામ્પલ તમે ટેકનોલોજીકલ ડિપાર્ટમેન્ટ માટે બનાવો છો તો તમે જે જોબ ટાઇટલ આપશો ટેકનોલોજીકલ ડિપાર્ટમેન્ટ વર્સસ સેલિંગ ડિપાર્ટમેન્ટ માટે છે તો સેલિંગ ટાઇટલ, પરચેસ માટે છે પરચેસ ટાઇટલ. તો જે તમે જે જોબ માટે ડિસ્ક્રિપ્શન બનાવો છો એનું પહેલાં તો પ્રોપર ટાઇટલ છે એ તમારે આપવાનું છે જોબ ટાઇટલ.
જોબ સમરી, પછી એની અંદર જે વર્ક કરવાના છે, જે તમારે અસાઇન વર્ક કરવાના છે, કે જે કેટલા ટાઈમની અંદર પૂરા થશે, કયા ગોલ સુધી પહોંચવું છે, એ તમારે એક સમરી રેડી કરવાની છે. અને 1 by 1 કયા વર્ક કરવાના છે એ તમને ખ્યાલ આવી જાય. નેક્સ્ટ છે જોબ લોકેશન. તો તમે જે જોબ તમારે પરફોર્મ કરવાની છે કયા લોકેશન ઉપર કરવાની છે. ફોર એક્ઝામ્પલ, આપણે અલગ અલગ લોકેશન ઉપર આપણા ડિપાર્ટમેન્ટ્સ રહેલા છે, તો કયા ડિપાર્ટમેન્ટની અંદર કયા વ્યક્તિને વર્ક કરવાનું છે, તો એને જોબ લોકેશન પણ આપવું પડશે, જેની અંદર એને કયા પ્રકારનું એન્વાયરમેન્ટ છે એ ખ્યાલ આવશે. ડ્યુટીઝ અને રિસ્પોન્સિબિલિટી. તો ડ્યુટીઝ અને રિસ્પોન્સિબિલિટી આપણે ઓલરેડી આગળ ડિસ્કસ કરી લીધું છે કે કયા પ્રકારની ડ્યુટીઝ અને રિસ્પોન્સિબિલિટી એને પરફોર્મ કરવાની છે, અને વર્ક કેટલું છે એના પ્રમાણે અસાઇન કરવામાં આવશે, એ એની જોબ ડિસ્ક્રિપ્શનની અંદર એને સમરી રેડી જ મળશે. નેચર ઓફ સુપરવિઝન. તો તમે જે બોટમ લેવલ ઉપર માનો કે તમને અપોઇન્ટ કરવામાં આવે છે, તો તમારી ઉપર જે સુપરવિઝન કરશે એ લોકો કયા હશે, તમારે એના જેટલા પણ રૂલ્સ છે એ ફોલો કરવાના છે, એના ઇન્સ્ટ્રક્શન છે એ ફોલો કરીને વર્ક કરો છો. તો તમે જે સુપરવિઝન કરો છો, બરાબર છે, તો તમે અનસ્કિલ્ડ વર્કર છો તો તમારે વધારે સુપરવિઝનની જરૂર પડશે, અને જો તમે સ્કિલ્ડ વર્કર છો, એજ્યુકેટેડ વર્કર છો, તો તમારે ઓછા સુપરવિઝનની જરૂર પડશે. મશીન ટૂલ્સ એન્ડ મટીરિયલ્સ. તમને જે મશીન્સ છે, જે ટૂલ્સની અંદર વર્ક કરવાનું છે, તમારે જે પ્રકારના મટીરિયલ છે એની સાથે ડીલ કરવાનું છે, તો તમને એનું પ્રોપર નોલેજ હોવું જોઈએ, તો જ તમે એની સાથે ડીલ કરી શકો. અથવા તો તમારે ટ્રેનિંગની જરૂર હોય તો ટ્રેનિંગ તમને આપવામાં આવશે, જેનાથી તમે મશીન્સને પ્રોપરલી વર્ક કરી શકો. તો એન્જિનિયર અપોઇન્ટ કરો છો તો અત્યારે ખાલી એજ્યુકેશન લીધેલું છે અને કોઈ એક્સપિરિયન્સ નથી, તો તમારે એને ટ્રેનિંગ આપવી પડે કે તમારે જે મશીન્સ ઉપર વર્ક કરવાનું છે એનું પ્રેક્ટિકલ છે એ આવી રીતે વર્ક કરશે. રિલેશન ટુ ધ અધર કન્ડિશન. તો જે તમારે અધર કન્ડિશન્સ છે કે અધર જે સ્પેસિફિક વર્ક અથવા તો કોઈ અધર કન્ડિશન્સની અંદર તમારે વર્ક કરવાનું છે, જેમ કે પ્રમોશન તમારે કરવાનું છે, તો તમે જે અત્યારે જે જગ્યાએ વર્ક કરો છો એનાથી તમે પ્રમોશન કરશો તો તમારે કેવી જગ્યાએ વર્ક કરવાનું થશે, તો એ બે છે જગ્યાને કમ્પેરિઝન કરવામાં આવશે. અથવા તો અત્યારે તમે જે સેલેરી તમને આપે છે તો પ્રમોશન થશે તો એની સેલેરી શું છે, રિસ્પોન્સિબિલિટી છે વધી જશે. તો આ રીતે અલગ અલગ જે તમારી અધર કન્ડિશન્સ એની સાથે પણ તમારા જોબ ડિસ્ક્રિપ્શન છે એનું રિલેશન હશે, કે તમે અત્યારે માનો કે છેલ્લી રિસ્પોન્સિબિલિટી તમને આપે છે તો પ્રમોશન કરવામાં આવશે તો તમારી રિસ્પોન્સિબિલિટી વધી જશે. વર્કિંગ કન્ડિશન. તો તમારી વર્કિંગ કન્ડિશન્સ છે, તમને જે જોબ હેઝર્ડ્સ જે થાય છે, અથવા તો ફિઝિકલ સરાઉન્ડિંગ તમારી આજુબાજુ છે જે વર્ક કરવામાં આવે છે એ ફ્રેન્ડલી નેચર છે કે નથી, અથવા તો તમારું જે એન્વાયરમેન્ટ છે એ સ્ટ્રેસવાળું એન્વાયરમેન્ટ, તો તમે સારી રીતે વર્ક ન કરી શકો, તમારો મોરલ છે એ ડાઉન થઈ જશે, તો તમે વર્ક નહીં કરી શકો. તો વર્કિંગ કન્ડિશન્સ જો તમને ફ્રેન્ડલી નેચરની આપવામાં આવે, તમારા પ્રોબ્લેમ્સ તમે વિધાઉટ ફિયર તમે કહી શકો, તો આ રીતે જો સારું એન્વાયરમેન્ટ હશે, મેનેજમેન્ટ લેબર વચ્ચે સારા જો રિલેશન હશે, તો તમે જોબ છે એ વ્યવસ્થિત છે પરફોર્મ કરી શકશો. નેક્સ્ટ છે અમેન્ડમેન્ટ. તો જે અમેન્ડમેન્ટ આવતા હોય છે, જેમ તમને પહેલો પોઈન્ટ મેં તમને સમજાવેલો હતો કે ઇલાસ્ટિક, તો જે પ્રમાણેનું જે ચેન્જીસ થશે એ ચેન્જીસ છે એને તમારે છે પ્રોપરલી તમારી ચેન્જીસ છે એ તમારા એન્વાયરમેન્ટના ચેન્જીસ સાથે નહીં, તમારા જોબમાં પણ ચેન્જીસ કરવા પડશે, બરાબર છે, કે કાંઈ પણ જ્યારે લીવની જરૂર છે, અથવા તો જ્યારે પણ તમારે એન્વાયરમેન્ટની અંદર ટેકનોલોજીકલ ચેન્જીસ આવે છે, તો તમે માનો કે ટાઈપરાઇટરના અંદર વર્ક કરો છો અને કોમ્પ્યુટર આવે છે, તો તમારે કોમ્પ્યુટર માટે ટ્રેનિંગ લેવાની છે, તો તમારે ચેન્જીસ છે કરવો પડશે. તો અમેન્ડમેન્ટ જે રીતે આવે છે, તો તમારી જોબ છે ઇલાસ્ટિક હોવી જોઈએ, ચેન્જીસ પ્રમાણે તમે તમારી જોબમાં પણ અમેન્ડમેન્ટ કરતા હોવા જોઈએ, અને તમે છે એ ટાઈમ ટુ ટાઈમ એન્વાયરમેન્ટ સાથે અપ ટુ ડેટ રહેવાનું છે, જેથી એન્વાયરમેન્ટની અંદર કાંઈ ચેન્જ આવે તો તમને એ ખ્યાલ આવી શકે. લાસ્ટ છે પોલિસીસ. તો પોલિસીસ જે તમે જોબ હોલ્ડર માટે બનાવેલી છે, તો એ તમારે પોલિસીસ જે પ્રકારની છે, તમે જે પ્રકારની જોબ એને અસાઇન કરી છે એનો ડ્રેસ કોડ, અને તમારે આવવા જવાનો ટાઈમ, અને એમનું કેટલી લીવ તમે આપશો, બરાબર છે, એની સેલેરી કેટલી હશે, જે પ્રકારની પોલિસીસ તમારી કંપનીની છે ને એને ત્યારે એને સેલેરી કયા ટાઈમે મળી શકશે, 1 થી 5 તારીખની અંદર, 1 થી 7 તારીખની અંદર, એ કેટલો મીન્સ કે કેટલું વિડ્રો કરી શકે, આ પ્રકારની જેટલી પણ તમારા કંપની રિલેટેડ એના જોબ રિલેટેડ પોલિસીસ છે એ તમારી જોબ ડિસ્ક્રિપ્શનની અંદર મેન્શન કરી દેવાની, જેથી જોબ હોલ્ડરને ખ્યાલ આવી શકે કે આ પ્રકારની કંપનીની પોલિસી છે, તો એ જે પ્રકારની જોબ એને કરવાની છે તો એ કંપનીના એન્વાયરમેન્ટથી ફેમિલિયર થઈ જાય, બરાબર છે. તો આ આપણું જોબ ડિસ્ક્રિપ્શનનું કન્ટેન્ટ હતું, અને આપણા જોબ ડિસ્ક્રિપ્શનનો ટોપિક હતો. હવે જે નેક્સ્ટ ટોપિક આપણે ડિસ્કસ કરવાનો છે જોબ સ્પેસિફિકેશન, જે નેક્સ્ટ લેક્ચરમાં ડિસ્કસ કરશું.